અમુક લોકોને દિવસે અથવા રાત્રે દાંત કચકચાવાની આદત હોય છે. આને મેડિકલની ભાષામાં બ્રક્સિઝમ કહેવાય. અને દાંત કચકચાવવાની આદત, દાંત ઘસવાની આદતથી દાંતનું ઉપરનું પડ ઇનેમલ ઘસાઈ જાય છે અને દાંતોને નુકસાન થાય છે. બ્રક્સિઝમ શાના કારણે થાય? બ્રક્સિઝમ મોટા ભાગે ચિંતા અને સ્ટ્રેસના લીધે થતું હોય છે. તો જો આપણને પણ બ્રક્સિઝમની આદત હોય તો રાત્રે સૂતા પહેલા તણાવ મુક્ત, ચિંતા મુક્ત થઈને ઊંઘીએ. અને તમારા ડેન્ટિસ્ટ જોડેથી દાંત ઉપર પહેરવાનું નાઇટ ગાર્ડ બનાવી લેવું, જેથી દાંતોને થતું નુકસાન અટકાવી શકાય છે.